ફણસ ફળ છે કે શાકભાજી? આ મૂંઝવણથી તો હજુ પણ મોટાભાગના લોકો ઝઝૂમતા હશે, પણ તેની ઓળખ બદલાવાની નથી, તેના ફાયદા નથી બદલી જવાના. તે ફળ છે કે શાકભાજી? એ જવાબ મળે કે ન મળે, પણ આજે આપણે એના ફાયદા અને નુકસાન વિશે જાણીશું. ફણસ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. તેના ગુણતત્વો અને પોષક તત્વો તેને વિશેષ બનાવે છે. આ સાથે જ એ વાત ખાસ ધ્યાનમાં રાખવી કે ફણસ એ કોઈ ગંભીર બીમારીઓને ઈલાજ નથી, પણ તે ફક્ત તેના લક્ષણોને ઘટાડે છે. ફણસ એક ટ્રોપિકલ ફળ છે. તેની પેદાશ સાઉથ વેસ્ટ ઇન્ડિયામાં વધુ પડતી થાય છે. ફણસનું વૈજ્ઞાનિક નામ છે આર્ટોકાર્પસ હેટરોફિલસ છે. આ કાંટાળા ફળને વિશ્વના સૌથી મોટા ફળમાંનું એક ફળ માનવામાં આવે છે. આ ફળ જ્યારે પાકે ત્યારે પીળું અને મીઠું લાગે છે. આ ફળ જ નહીં, પણ તેનું બીજ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. કેન્સર જેવી બીમારીને અટકાવવા માટે પણ ફણસ રામબાણ ફળ સાબિત થઈ શક્યું છે. આઇસોક્વોન્સ એન્ડ સેપોનિન જેવા ફાઇટોન્યુટ્રિયન્ટ્સ ભરપૂર ફણસમાં એન્ટી કેન્સરના ગુણતત્વો ભરી રહે છે. શરીરમાં કેન્સરના સેલ્સને બનાવવામાં અટકાવે છે. ડાયટરી ફાઇબરનો કારણે ફણસ કોલોન પેટના કેન્સરને અટકાવવામાં લાભદાયી સાબિત થાય છે. હૃદયને સ્વસ્થ રાખવા માટે ફણસનું સેવન ફાયદાકારક છે. ફણસમાં હાજર વિટામિન B6 લોહીના હોમોસ્ટેસિસ લેવલને ઘટાડવામાં મદદ કરે છે, જે હૃદય સાથે જોડાયેલા જોખમોને ઘટાડવામાં મદદરૂપ થાય છે. ફણસમાં હાજર પોટેશિયમ તમારું બ્લડ પ્રેશર નિયંત્રણ રાખીને હાર્ટ સ્ટ્રોક જોખમને ઘટાડે છે. ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવવા માટે પણ ફણસનું સેવન કરવું લાભદાયી છે. ફણસ ખાવાથી એન્ટીઓક્સિડન્ટની ક્ષમતા અને લેક્ટિક એસિડ વધારે છે, જે ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે. અને ફણસમાં વિટામિન A અને વિટામિન C જેવા પોષક તત્વો સામેલ છે, જે ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવવામાં મહત્વનો ફાળો ભજવે છે. વિટામિન બીથી ભરપૂર ફણસ સુગરના દર્દીઓને ઇન્સ્યુલિનમાં પણ સુધારો કરે છે. આ સિવાય તેના એન્ટી-ડાયાબિટીક તત્વો પણ છે, જે ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા માટે મદદરૂપ થાય છે. ફણસના પાંદડાને ગરમ પાણીમાં ઉકાળીને પીવામાં આવે તો ડાયાબિટીસ નિયંત્રણમાં રહે છે. બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવા માટે પણ ફણસ લાભદાયી છે. તેમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં છે, જે હાઈ બ્લડ પ્રેશરને કારણભૂત સોડિયમના પ્રભાવમાં ઘટાડે છે. અને આ કારણસર ડાયટમાં ફણસ સામેલ છે. મોટાપાની સમસ્યા માટે ઘટાડવા માટે ફણસને ડાયટમાં સામેલ કરી શકાય છે. તેમાં સામેલ ફાઇબરની ભરપૂર માત્રા વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. તેમાં કેલરીનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, તથા તેમાં સામેલ વિટામિન A, વિટામિન C, કેલ્શિયમ, પોટેશિયમ, આયર્ન, મેગ્નેશિયમ વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. અને ફણસ ખાવાથી થતા નુકસાન વિશે જાણીશું. તો ફણસ ખાવાના ફાયદા તો છે જ, પણ સાથે સાથે તેના અમુક નુકસાન પણ છે. અત્યાર સુધી આપણે ફણસના ફાયદા વિશે જોયું, હવે નુકસાન વિશે ચર્ચા કરીશું. પાચન સાથે સંકળાયેલ સમસ્યા થઈ શકે છે. ઓરલ એલર્જીની સમસ્યા પણ થઈ શકે છે. અને સુગર દર્દીઓને ગ્લુકોઝ લેવલ બગાડી શકે છે.